બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. કેમ છો સગલા? આજે આ ટ્યુટોરિયલમાં अपन એમ દેખીશે કે MS ટીમ્સ પર ફર્સ્ટ ટાઈમ લોગિન કઈ શાકેલસી થાય છે તાકે અલકુરાનના જે અસબાક થાના છે એના વાસ્તે આપણે રેડી રહે. એના વાસ્તે આપણે આપનો ITS નંબર અને એના સાથ @quran.talimschools.org આ આપણો યુઝર નેમ છે. ફર્સ્ટ ટાઈમ લોગિન કરવા વાસ્તે આપણો પાસવર્ડ QUR@n5253 છે. આપણા નજદીક કોઈ બી કમ્પેટેબલ ડિવાઇસ હોવો જોઈએ, જે મિસાલ વિન્ડોઝનો PC છે, લેપટોપ છે, એન્ડ્રોઈડ ફોન છે યા iOS એપલનો કોઈ ડિવાઇસ છે. ઇન્ટરનેટ કનેક્શનની સ્ટેબિલિટી હોય અને આપના ફોનમાં માઇક્રોસોફ્ટ ઓથેન્ટિકેટર એપ હોવું લાજમી છે. ઇન્સ્ટોલ કરવા વાસ્તે આપ માઇક્રોસોફ્ટ ટીમ્સને એન્ડ્રોઈડમાં ગૂગલ પ્લે સ્ટોર પર જઈ શકીએ છીએ યા iOSના ડિવાઇસમાં એપ સ્ટોર પર જઈ શકીએ છીએ. પ્લે સ્ટોર પર ગયા બાદ આપ માઇક્રોસોફ્ટ ટીમ સર્ચ કરીએ અને એને ઇન્સ્ટોલ થવા વાસ્તે થોડો વખત આપીએ. એ જ મિસલથી માઇક્રોસોફ્ટ ટીમ્સ ઇન્સ્ટોલ થઈ જાય તો માઇક્રોસોફ્ટ ઓથેન્ટિકેટર એપને બી આપ ઇન્સ્ટોલ કરી લઈએ. બે એપ્લિકેશન્સ આપના ફોનમાં ડાઉનલોડ થઈ જાય, ઇન્સ્ટોલ થઈ જાય તે બાદ આપ માઇક્રોસોફ્ટ ટીમ્સને ઓપન કરીએ, ગેટ સ્ટાર્ટેડના ઉપર ક્લિક કરીએ અને આપનો જે યુઝર નેમ છે, જે આપનો ITS નંબર 8 ડિજિટ નંબર @quran.talimschools.org છે, એ यहाँ पर एंटर करिए. નેક્સ્ટ પર ક્લિક કરીએ અને આપનો જે ડિફોલ્ટ પાસવર્ડ છે, જે QUR@n5253 એ यहाँ पर एंटर पासवर्ड में एंटर करी અને साइन इन पर क्लिक करिए. MS टीम्स में लॉगिन किया बाद एक्शन रिक्वायर्ड ना अंदर नेक्स्ट पर क्लिक किया बाद માઇક્રોસોફ્ટ ઓથેન્ટિકેટર એપની તરફ એ રીડાયરેક્ટ થશે યા આપને ઓપન કરવાનું રહેશે અને તે બાદ વहाँ पर જે મિસલસી સ્ટેપ્સ માંગા છે વર્ક ઓર સ્કૂલ અકાઉન્ટને એડ કરીને એ વहाँ पर એડ કરી અને પછી આપ આગળ પ્રોસીડ કરી શકશે. એક વખત આપ ઓથેન્ટિકેટ થઈ જશો સક્સેસફુલી તે બાદ આપને એક્ટિવિટીનું ટેબ જોવાશે માઇક્રોસોફ્ટ ટીમ્સમાં અને એના સાથે નીચે આપને ઘણા સગલા આઇકન્સ જોવાશે. એમાંથી ટીમ્સ છે, ટીમ્સ પર ક્લિક કરશો તો આપનો જો કુરાનનો જો હલકો છે એ જોવાશે અને તે બાદ આપને જનરલના ટેબના ઉપર ચેનલના ઉપર ક્લિક કરશો તો સગલી એક્ટિવિટીઝ એ ટીમ્સના અંદર જે થઈ રહી છે એ આપને જોવાશે. વहाँ पर આપણા જે કુરાનના જે સબક થાના છે એની લિંક બી આપને નજર આવશે. એમાં એના પર ક્લિક કર્યા બાદ ડિટેલ્સમાં જઈને જોઈનના ઉપર ક્લિક કર્યા બાદ આપને કેટલાક પરમિશન્સ આપવાના રહેશે અને તે બાદ આપ એને જોઈન કરી શકશો. अगर लॉगिन में कोई इश्यूज़ है तो आप अपना यूज़र नेम एंड पासवर्ड ने डबल चेक करिए. ऑथेंटिकेटर अंदर इश्यूज़ है तो अपना फ़ोन अंदर डेट एंड टाइम ने बराबर करिए અને તે સાथ બીજા કોઈ ઇશ્યુઝ આવે છે તો આપના વોટ્સએપના ગ્રુપ પર જે IT ના સપોર્ટના મેમ્બર છે એના સાથ આપ કોન્ટેક્ટ કરી શકે છે. શુક્રન.